શું છે આરુષ એ? શું કહે છે? કર તો ચટણી બનાવે તું? ચટણી બનાવે તું ના? चलो चटनी बनाओ। એ ખાવાનું નહીં બેટા એ. See, you didn't miss it. કે પપ્પા captured ચટણી it. બનાવી છે ખાવાનું ને ચાખી જુઓ ને. I captured it actually. So See? શું છે આરુષ એ? અરે ચટણી બનાવ બેટા, ચટણી બનાવો. ચટણી બનાવો બેટા, ચટણી બનાવો તો એની. હવે પાણી રેડવા નહીં? પાણી ક્યાં છે? લે પાણી. લે મના. કેવું શીખે ને છોકરાઓ બધાને જોઈને. ચલો મમ્મીને તો બહુ જ નકલ કરી છે ત્યાં આગળ. આરુષ ચલો ચલો બ્લેન્ડરને ચાલુ કરો. બ્લેન્ડર ચાલુ કરો તો બેટા. પપ્પા પ્લગ ભરાવું પછી કરું.